હેલો દોસ્તો, કેમ છો? આઈ હોપ તમે બધા મજામાં છો. આજે આપણે બનાવીશું સરસ મજાની શરદ પૂનમની સ્પેશિયલ એવી વાનગી, એટલે કે દૂધ પૌવા. તે પહેલાં મારી ચેનલ ચાન્સ કિચનમાં તમારું સ્વાગત છે. દૂધ પૌવા બનાવવા ખૂબ જ સરળ છે. તેના માટે અહીંયા મેં 1/2 લિટર ફૂલ ફેટ દૂધ લીધું છે. કાજુ અને બદામના સરસ મજાના એકદમ નાના નાના ટુકડા કરી લીધા છે. 3-4 એલચીનો પાવડર લીધો છે. એલચીનો સ્વાદ બહુ જ સરસ આવશે. 100 ગ્રામ સફેદ પૌવા લીધા છે. પૌવાને આપણે જાડા અથવા તો પાતળા, ગમે તે અવેલેબલ હોય તે લઈ શકીએ છીએ. 3 મોટી ચમચી ખાંડેલી સાકર લીધી છે. જો તમારી પાસે આખી સાકર હોય તો તમે તેને દસ્તા અને ખાંડણી વડે ખાંડી શકો છો. 3 મોટી ચમચી ખાંડ લીધી છે. દૂધ પૌવા બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસને ચાલુ કરી આપણે જે 1/2 લિટર દૂધ તપેલીમાં લીધું હતું તેને ગરમ કરવા માટે મૂકવાનું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પૌવાને સરસ રીતે સ્વચ્છ પાણીથી 2 વાર ધોઈ લેવાના છે. અહીં આપણે પૌવાને સરસ મજાના ધોઈ લીધા છે. અહીં આપણું દૂધ પણ ધીરે ધીરે ગરમ થવા લાગ્યું છે. આ રીતે આપણે દૂધને મિક્સ કરતા રહેવાનું છે, જેથી દૂધ છે તે નીચે ચોંટી ના જાય. આ રીતે સરસ રીતે એક ઉભરો આવી જાય પછી આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની છે. હવે આપણે તેમાં 3 મોટી ચમચી ખાંડેલી સાકર ઉમેરવાની છે. સાકર ઉમેરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. 3 મોટી ચમચી ખાંડ ઉમેરશું, પછી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેશું. જો આપણી પાસે સાકર અવેલેબલ ના હોય તો આપણે ખાંડ પણ ઉમેરી શકીએ છીએ. 3-4 એલચીનો પાવડર ઉમેરશું, તેને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમને ફૂલ કરી દેવાની છે. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ફૂલ હોવાથી આ રીતે સરસ મજાનો ઉભરો આવી જશે. પછી આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. અહીંયા આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દીધી છે. હવે આપણે જે પૌવા પલાળેલા હતા સ્વચ્છ પાણીથી ધોવેલા છે તેને એડ કરશું અને આ રીતે સરસ રીતે મિક્સ કરી દેશું. બધા જ પૌવાને અહીંયા આપણે એડ કરી દીધા છે, સરસ રીતે મિક્સ પણ કરી લીધા છે. હવે આપણે તેમાં કાજુ અને બદામના નાના નાના ટુકડા ઉમેરવાના છે અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. ગેસની ફ્લેમને ફૂલ કરી એક ઉભરો આવે ત્યાં સુધી તેને ગરમ થવા દેવાનો છે. અહીંયા ઉભરો સરસ મજાનો આવી ગયો છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે દૂધનું પ્રમાણ વધારે છે. આ રીતનું પ્રમાણ હોય ત્યારે આપણે ગેસને બંધ કરી દેશું. દૂધ પૌવાને આપણે ઠંડા થવા માટે એક અલગ વાસણમાં કાઢી લેવાના છે. તો દોસ્તો, શરદ પૂનમના સરસ મજાના સ્પેશિયલ દૂધ પૌવા તૈયાર છે. દૂધ પૌવાને ઠંડા થવા માટે તેને આપણે ઓવરનાઇટ બહાર રાખીને ઠંડા કરી શકીએ છીએ અને આપણે તેને ફ્રીજમાં સ્ટોર કરીને પણ સરસ મજાના ઠંડા કરી શકીએ છીએ. નોર્મલી આપણે દૂધ પૌવાને રાતે બનાવીને ઓવરનાઇટ બહાર રાખીને ઠંડા કરી શકાય. અહીંયા આપણે આ દૂધ પૌવા સરસ મજાના ઠંડા થઈ ગયા છે અને બધું દૂધ છે તે શોષાઈ ગયું છે. આ રીતે આપણે એકવાર તેને સરસ રીતે મિક્સ કરી લેશું, પછી આપણે તેને સર્વ કરી દેશું. દૂધ પૌવાને ઠંડા ખાવા પણ બહુ જ સરસ લાગે છે. જો તમને ઠંડા દૂધ પૌવા પસંદ ના હોય તો તમે તેને ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો. અહીંયા આપણે આ સરસ મજાના ઠંડા ઠંડા હેલ્ધી દૂધ પૌવા તૈયાર છે. તો દોસ્તો, શરદ પૂનમની આ સ્પેશિયલ વાનગી જો તમને પસંદ આવી હોય તો જરૂરથી તમે પણ એકવાર ટ્રાય કરજો. અને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બીજી આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ ચાન્સ કિચનને સબસ્ક્રાઈબ કરો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.